કેશોદમાં ચાર ચોકથી શેખ ગરજે સુધીના નવા બનતા સીસી રોડના ભ્રષ્ટાચાર મુદ્દે શહેર કોંગ્રેસ સમિતિએ રોડના કામકાજમાં જૂની લોખંડ વપરાતું હોવાનો આક્ષેપ કરી માર્ગ મકાન પેટા વિભાગ નાયબ કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રોડના કામમાં બેદરકારી દાખવતા કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. ચાર ચોક વિસ્તારથી શેખ ગેરેજ સુધી જે સીસી રોડનું કામ ચાલુ છે તેમાં જે ભ્રષ્ટાચારની બદબૂ અમને આજે જે સામે આવી છે, અમે જે નજરે જોયું છે તેમાં પહેલાં જે જૂનો રોડ હતો તેમને ખોદી અને તેમનું મટીરિયલ બહાર લઈ જઈ તેમનું કટિંગ કરી અને એ જ મટીરિયલને પાછો એમાં નાખી અને એ રોડ બનાવવાનું કામ કર્યું. એમાં લોખંડનો પણ ઉપયોગ જે જૂનું વાપરું છે અને હલકી ગુણવત્તાવાળું વાપરું છે તેમાં રોડ બની ગયા પછી બીજે દિવસે વાહનો ચલાવવામાં આવ્યા છે. એમાં પાણી પણ પૂરતા પ્રમાણમાં છાંટવામાં નથી આવ્યું. આ બધી વસ્તુઓનો અમારી પાસે ફૂટેજ હોય અને આજે વેપારીઓ અને નાગરિકો પણ અમારી સાથે હોય તેમના અમને ઘણા એવા વાતચીત આવી કે આમાં ભાઈ ખોટું થાય છે. એટલે અમે આજે કાર્યપાલક ઇજનેર PWDમાં આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા. અમે સાહેબને જોરદાર રજૂઆત કરી કે આમાં જે પણ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો હોય તેમને આજ ખુલ્લા પાડે. અમે કોઈ પણ બાબતે આમાં ચલાવી લેવા માગતા નથી. અમારી પાસે બધી વસ્તુઓના વિડીયો ફૂટેજ પણ છે કે તેમાં હલકી ગુણવત્તાવાળી બધી વસ્તુઓ ઉપરાણી. જો કદાચ આમાં ત્યાં સ્થળ તપાસ કરવામાં આવે અને કોઈ પણ આવી વસ્તુ ન નીકળે તો મેં પણ સાહેબને કીધું કે હું મારું જાહેર જીવન છોડી દેવા માટે પણ તૈયાર છું. એટલે અમે કોઈ પણ જાતનો આમાં બાંધછોડ કરવા માગતા નથી. કેશોદના નાગરિકોને પણ હું વિનંતી કરું છું કે આ વસ્તુઓમાં તમે ખરેખર બધાને ખબર જ છે કે આમાં ભ્રષ્ટાચાર થયો, તમે બધા સામે આવો.